ઓરિયો કપ બનાવવા માટે આપણે ઓરિયો બિસ્કીટના પેકેટ લીધા છે 4 નાનકડા અને 2 ચમચી દળેલી ખાંડ લીધી છે અને 3 ચમચી બટર લીધું છે. બિસ્કીટમાંથી આપણે પહેલા ક્રીમ કાઢી લઈશું. આ રીતે આપણે બધા બિસ્કીટમાંથી ક્રીમ કાઢી લઈશું. આ રીતે બધા બિસ્કીટમાંથી આપણે ક્રીમ કાઢી લઈશું. ખાંડ અને બટર નાખી અને બિસ્કીટને આપણે મિક્સરમાં પીસી લઈશું. બિસ્કીટ આપણા ક્રશ થઈ ગયા છે. હવે આ રીતે બધું ભેગું કરી લઈશું. પછી આપણે આ રીતે આટલું ગોળું લેશું. હવે આપણે માવાને આ રીતે આપણે મેશ કરી અને વ્યવસ્થિત કરી લઈશું. પછી આપણે કપમાં આ રીતે શેપ આપી દઈશું. આ રીતે આ રીતે વ્યવસ્થિત દાબી લેવાનું બધું વ્યવસ્થિત. અંગૂઠાની મદદથી આ રીતે બધો શેપ આપણે કપનો આપી દઈશું. તો આ રીતે બધા જ કપ તમે જોઈ શકો છો મેં તૈયાર કર્યા છે. આ રીતે આપણે કપ રેડી કરી લઈશું બધા અને ફ્રીજમાં 2 કલાક માટે સેટ થવા રાખી દઈશું. જે આપણે બિસ્કીટમાંથી ક્રીમ કાઢ્યું છે તે છે આ 2 ચમચી દૂધ છે, 1 ચમચી વ્હીપ ક્રીમ છે, 2 બિસ્કીટ છે ઓરિયો અને 1 ટીપું આપણે વેનીલા એસેન્સ લેશું. બધું મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. આ મિક્સર આપણે હવે ક્રશ થઈ ગયું છે. હવે આપણે કપ સેટ થવા મૂક્યા હતા તે ફ્રીજમાંથી કાઢી લઈશું. કપ આપણે રેડી થઈ ગયા છે તેને હવે આપણે અલગ પાડી લઈશું. આ રીતે
તમે જોઈ શકો છો કપ આપણા બધાય તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે ભરી લેશું, જે આપણે મિક્સર બનાવ્યું છે ને તેનાથી. આ રીતે બધા કપ આપણે ભરીને રેડી કરી અને 2 કલાક માટે ફ્રીજમાં સેટ થવા રાખી દઈશું. તો રેડી છે આપણા કપ, તે આપણે હવે સર્વ કરી લઈશું.